सब्सक्राइब करो आ चैनल ने। શું વિચાર કરો છો શાસ્ત્રીજી? તમને વિચારવા પાડી દે એવી શું વાત હોઈ શકે છે? વાત છે એવી વેંકટ, આ ખાલી એક કુંડળી નથી, આ એક છે. દુર્ગા પ્રસાદજીને બોલાવો. અચાનક શાસ્ત્રીજી કેમ બોલાવ્યા છે? એ તો શાસ્ત્રીજીને જ ખબર, એકાદું જરૂરી કામ હશે. આજ વાતની ચિંતા થાય છે. જો એવી વાત હોય તો શાસ્ત્રીજી સંકટમાંથી બહાર નીકળવાનો માર્ગ પણ આપણને કહેશે. અમે શાસ્ત્રીજીને ગુરુના સ્થાને માનીએ છીએ, એ માટે એમને મળવું જ પડશે. તું એમ કર, હું શાસ્ત્રીજીને મળી આવું છું, તું જઈને ઘરનું કામ કર. સારું. લાગે છે તમે મારા મનની વાત સાંભળી. બોલો, શું આદેશ છે? આદેશ? શું વાત છે શાસ્ત્રીજી? કઈક વાતો એવી છે જે મને ખૂબ બેચેન કરે છે. તમને બેચેન કરે છે? હા, તમારી કુંડળીએ મને બેચેન કરી નાખ્યો છે. શું આ છે શાસ્ત્રીજી, મને સાચે સાચું કહો. કેવું પડશે તમને સાચું કેવું મારું કર્તવ્ય છે? તમારી કુંડળી પ્રમાણે આવનારા દિવસ તમારે માટે ખૂબ જ ખરાબ છે. કદાચ કોઈક જૂનો શત્રુ તમારી ઉપર વાર કરી શકે છે, તમારા અહંકારને ઠેસ પહોંચાડી શકે છે, નહીં તો તમારા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી શકે છે. આ બધું જ તમારી કુંડળીમાં લખ્યું છે. પણ આનો એક ઉપાય પણ છે. આની ઉપર ઉપાય કરવો હોય તો શાંતિથી મિત્રતાથી એવું કરવું પડશે. જો તમે દુશ્મનીનો જવાબ દુશ્મનીથી આપવાનો પ્રયત્ન કરશો તો બહુ મોટું સંકટ આવી પડશે, એની મને ખાતરી છે. ગભરામણમાં રહ્યા છે. હર એક દિવસ અને હર એક પલ અમે જીવન મરી મરીને જાગતો રહ્યા છે અને વાત જોતા રહ્યા. અમારી આંખો સુખાઈ ગઈ, અમારી ભાવનાઓ આંખોથી મરી ગઈ છે. બસ બાકી બચ્યું તો આ શરીર જે બદલાની આગમાં બળી રહ્યું છે. ભૂલી જાઓ ભાઈ, હવે તો તમે આઝાદ છો. હા, પણ જેલમાંના અસ્વસ્થ કરતા અંધારાને અમે ભૂલી નથી શકતા ખુશવંત, જેની કારણથી અમારું જીવન નરક બન્યું છે. દુર્ગા પ્રસાદ ચૌહાણ, હું તમે નહીં છોડું, હું તમે નહીં છોડું. દુર્ગા પ્રસાદ ચૌહાણ. પ્રણામ શાસ્ત્રીજી. જય દુર્ગા માતા. દુર્ગા માં તમારું બચેલું જીવન સુખમય અને શાંતિમય પ્રદાન કરે. તમે પુણ્યવાન છો, વિદ્વાન છો, તમે તો જાણો છો કે મેં ક્યારે કોઈનો બુરો કર્યો નથી, ક્યારે કોઈનાથી ભેદભાવ કર્યો નથી, હંમેશા બીજાને મદદ કરી છે.
એમ જોવા જાય તો હું હંમેશા આનંદનો પળ આપતો આણું છું, પણ કેમ ખબર નહીં ભગવાને અમારી ઝોલીમાં દુઃખનું દાન નાખ્યું છે, આવું કેમ શાસ્ત્રીજી? જે ઘડી વીતી ગઈ એ પાછળના જન્મોનું ફળ હતું એવું સમજીને ભૂલી જા રણજીતસિંહ. કેવું શક્ય છે શાસ્ત્રીજી, કર્મ ખરાબ છે તો દુર્ગા પ્રસાદના ભાઈ સુરજ પ્રતાપ સાથે બોલો. પણ સુરજ પ્રતાપને તો એના કર્મોની સજા તમે આપી છે ને રણજીતસિંહ. એનાથી કેટલી જાસ્તીની સજા તો અમને ભોગવી પડી છે શાસ્ત્રીજી, અને અમારી ભોળી બહેન રાધાને ભોગવી પડી છે. જેલની દીવારોમાં કેદ અમે આ વિચાર કરતા રહ્યા અમને સજા કેમ મળી છે? ગુનેગાર અમે હતા, અમારી બહેન રાધા કે પછી સુરજ પ્રતાપ? આ તો શું થાય છે રાધા? આ સાચું છે ભાભી, સુરજ પ્રતાપ સિંહનો પુત્ર મારી કોખમાં શ્વાસ લે છે. હે ભગવાન, શું કર્યું રાધા તોએ? ધોકો થયો છે ભાભી, ધોકો. સુરજ પ્રતાપ સિંહએ મારી સાથે પ્રેમનું નાટક કર્યું અને આ વાતને ના પાડે છે કે મારા પેટમાં એનું બાળક છે. એ આ કેવી રીતે મોઢું ફેરવી શકે છે? કેમ કે એ ડરે છે ભાભી. પણ આપણે ચૂપ નથી રહેવું, સુરજ પ્રતાપ સિંહનું લગ્ન થવાનું છે. એ જ માટે તમને કીધું ભાભી, જો સુરેશ પ્રતાપ સિંહે કોઈ બીજી સાથે લગ્ન કર્યા તો હું મારા પ્રાણ દઈ દઈશ ભાભી. આ લગ્ન આપણે રોકવા પડશે કૃષ્ણ, આ લગ્ન રોકવા જ પડશે. શું બોલો છો આ ઠાકુર? અમને અમારા ભાઈ સુરેશ પ્રતાપ ઉપર પૂરો ભરોસો છે. એ સાચું છે દુર્ગા પ્રસાદજી, મારી બેન ગર્ભવતી છે અને આ બાળક સુરજ પ્રતાપનું છે. આ શું બોલો છો તમે? કાલે મારા ભાઈના લગ્ન છે, તને સુરજ પ્રતાપના લગ્નમાં નડતર નાખવી છે કે? આ સારું થશે કે એ વાત તમે તમારા ભાઈને પૂછો. સુરજ પ્રતાપ, ઠાકુર શું કહે છે? અમારી કઈ ભૂલ નથી ભાઈ, ઠાકુર આપણા ખાનદાનને બદનામ કરવા માંગે છે. જૂઠું બોલે છે આ, આ જૂઠું બોલે છે, આ બાળક આનું છે. હું સાચું એ જ કહું છું, મારી વાત પર તમે વિશ્વાસ રાખો. જી નહીં, અમે ચૌહાણ છીએ. અમે પણ ઠાકોર છે. જાઓ અને તમારી બેનને પૂછો કે એના પેટમાં કોનું બાળક છે. ઓ સાચવીને બોલો ચૌહાણ, અમારી સભ્યતાને લરકાર તો નહીં? સભ્યતા? કેવી સભ્યતા ઠાકોર, લગ્નની પહેલા ઘરની દીકરી રંગરલીઓ કરીને મોજ મસ્તી કરીને પોતાના માથે કલંક લગાડી લે, એ કેવી સભ્યતા ઠાકુર? ફૂલ ખાલી મારી બહેન જ નથી દુર્ગા પ્રસાદ, ફૂલ તમારા ભાઈની છે. કદાપિ નહીં, અમારા ખાનદાનમાં કોઈએ પણ આવી ગંદી હરકત કરી નથી, સમજો? અમારા સંસાર એટલા ખરાબ નથી. શું થશે મારી બહેનનું? ખબર નહીં કોનું પાપ છે. જોહાન, તમે પોતે અહીંથી જાઓ છો કે પછી ધક્કા મારીને ગાડું ભાર તમને? દુર્ગા પ્રસાદ, આ ઠાકુર આવી કલંકણી કુલટા ચૌહાણ કુટુંબની વહુ નથી બની શકતી, ચાલતા થાવ અહીંયાથી. રાધા, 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 હવે તને કોઈ બચાવી શકતો નથી જવાન, કોઈ નહીં, કોઈ નહીં બચાવી શકતો. આ શું ગાઢ પણ છે રણજીતસિંહ? તમારા બંટાલા ભાઈની ભૂલનો પરિણામ છે આ દુર્ગા પ્રસાદ. ધોકો તો તમારા ખૂનમાં છે જવાન, પણ કલંક લઈને જીવવું અમારા ખાનદાનની રીત નથી. અમારી બહેને સાચું પ્રેમ કર્યું હતું તમારા ભાઈ ઉપર, પણ આ દગબાજ માટે તો એને જીવથી જવું પડ્યું. એની શિક્ષા તો આમને મળવી જ જોઈએ. આ શું કરે છે તું રણજીતસિંહ? આવું ગણપણ ન કર રણજીતસિંહ. તને મરવું જ પડશે સુરજ પ્રતાપ. રણજીતસિંહ, માફ કરીને પણ દુર્ગા પ્રસાદ સુખથી જીવન જગતો રહ્યો છે અને આપણે 20 વર્ષની કૈદ. જે થયું એ ભૂલી જા ઠાકોર, નહીં તો જીવવું કઠણ પડી જશે. અમે તો તમારી ઉપર શ્રદ્ધા રાખી છે શાસ્ત્રીજી,
એટલે જ આશીર્વાદ લેવા આવ્યા છે. ખબર નથી જીવન કયા માર્ગે લઈ જવાનું છે. સાવધાન. આ મોટા ભાઈ શરૂ કરો. શેનો વિચાર કરો છો? હજી તક જમવાની શરૂઆત નથી કરી. જમવાનું તો ખૂબ જ સ્વાદિષ્ટ દેખાય છે. જૂનું બંધુ યાદ આવે. ભૂલી જાઓ હવે બધું. કેવી રીતે ભૂલું એ દિવસ? એકલો છું કોઠડીમાં, એક એક દિવસ ગણતો હતો. સાહેબ, એક રોટલી આપું કે? અરે આટલું બધું જોઈને જ મારું પેટ ભરી ગયું છે. સાહેબ, તમે તો હજી કઈ ખાધું નથી. હા, અને જુઓ ને, કોશું પેટ ભરાઈ ગયું છે. સાહેબ, જમવાનું તો એમને એમ જ રાખ્યું છે. કેટલું સ્વાદિષ્ટ છે, ખાઓ ને. હા, મને ખબર છે મોટા ભાઈ, જમવાનું તો સાચે સ્વાદિષ્ટ બન્યું છે. મોટા ભાઈ, તમે ઘરે પાછા આવવાના છો એટલે ભાભીએ પોતે બનાવ્યું છે. બહુ ખુશ છું, કારણ આ આજે ઘરે પાછા આવ્યા છે. અરે વાહ, 20 વર્ષથી આવા પ્રકારનું જમવાનું મને નથી મળ્યું. આ લો ચાય. વિક્રમ આવી જશે. તમે શા માટે આટલી ચિંતા કરો છો? આટલી વારમાં તો એને અહીંયા આવી જોઈએ. અરે શું આઈટમો છે ભાઈ? અરે તું કઈ નઈ બોલતો કાળું? અરે મારી જાન, એકલા એકલા અમે પણ ઉભા છીએ નજર નાખીને. તમે કોણ છો? અરે અમારી સાથે પણ વાત કરી લે. અરે કરી લે રે વાત. અરે તારી બેન લાગે છે શું? છોકરા આવી રીતે વર્તતા નથી. મને આ બેજવાબદારી ને વર્તવું બિલકુલ ગમતું નથી. મારી મમ્મી જોડે વાત કર ને. હેલો,
પ્લીઝ કાકી, બે દિવસથી તો વાત છે, આરતી અમારે ત્યાં જ રોકશે, એને કઈ જ પ્રકારનો ત્રાસ નહીં થાય, આઈ પ્રોમિસ. ઠીક છે ચંદા, આરતીને કહે કે એકવાર એના બાપુજી સાથે વાત કરી લે. ભલે કાકી. જો નાના ઠાકોર, એક વાત હંમેશા ધ્યાનમાં રાખજો, જીવનમાં તમારાથી એવી કોઈ ભૂલ ન થવી જોઈએ કે જેનો પશ્ચાતાપ તમારે કરવો પડે. મને કઈ ખબર પડતી નથી શાસ્ત્રીજી, હું તો તમારી પાસે પરિવારના સુખ શાંતિ માટે આગે કરવા માટે આવ્યો છું. પ્રણામ ગુરુદેવ. આયુષ્યમાન ભવ. આરતી બેટા, તું અચાનક? હા ગુરુદેવ, તમને જ મળવા આવી હતી, પણ શરૂઆતથી જ તમારી બાજુમાં કંઈક અજાણ્યા માણસો બેઠા છે. હું સમજો નહીં. તમે તો આરતી ચૂપ બેસને. મારા માટે કઈ આજ્ઞા છે શાસ્ત્રીજી? ગુરુદેવ, હું તમારી પાસે ખાલી આશીર્વાદ લેવા માટે જ આવી છું. મારા આશીર્વાદ તો હંમેશા તમારી સાથે છે. પ્રણામ ગુરુદેવ. આયુષ્યમાન ભવ. શું થયું? કઈ નહીં. પ્રણામ શાસ્ત્રીજી, આટલી રાતે તમારા ફોન કેવી રીતે? હુકમ કરો. હા, જીવ હાજર થશે. ઠાકોરજી, તમારો જીવ તમારી પાસે છે ક્યાં? એ તો અમારી પાસે છે. અમે કઈ સમજ્યા નથી. નાના ઠાકોર અત્યારે અમારી સાથે છે. તમારી પાસે? પણ કેવી રીતે? આશીર્વાદ લેવા માટે આવ્યો છે. આ તો સારી વાત છે, પણ કહીને ગયો તો અમને ચિંતા થઈ ન હોત. એ માટે તો અમે ફોન કર્યો છે. વિક્રમ બહુ સંસ્કારી છે, તમને ખબર છે અહીંયા કેમ આવ્યો છે. તમારા સુરક્ષિત જીવન માટે, આરોગ્ય માટે અને શાંતિ માટે પૂજાપાઠ અને યજ્ઞ કરવા માટે આવ્યો છે તમારો દીકરો. આ તો બહુ સારી વાત છે શાસ્ત્રીજી, પછી તો અમે બધા કાલે જ તમારી પાસે. નહીં નહીં નહીં, અમને 2-3 દિવસ લાગશે પૂજાપાઠ કરવા માટે, એ પછી તમે આવજો. વિક્રમ તમારી પાસે છે, તમારી છત્રછાયામાં છે, બસ અમને બીજું શું જોઈએ છે. પ્રણામ શાસ્ત્રીજી, આશીર્વાદ આપો. આયુષ્યમાન ભવ. છોકરો કેળાની છાલ મારું હયું છે, મેં ચાહું એને આપીશ. અરે ભંડારામાં જમવાનું આવે છે, એવી રીતે બધાને દિલ નહીં આપ જાણે મન. અરે મને જો કબાબ ને જોરે એક વાર તો જો. આય હાય રાજા, કેટલો સુંદર છે ને તું. અરે કોળો જેવો તારો ચહેરો, હા બટાકા જેવું તારું નાક, ગાજરની જેમ પાતળા પાતળા તારા પગ, કારેલા જેવું તારું કાળું મોં. મારું પ્રેમ હું છું ચિકન, મારા હૈયાની ધડકન. અરે મને આ ચિકન, તુમ દિલ કી ધડકન મેં રહેતે. અરે અરે, અમારી ભીંડી મસાલા આવે. અમે જવાણના નોકર છે, અને પેલો તારું ચિકન ઠાકુરનો નોકર છે. અરે જવાણ સાહેબની બંદૂક ચાલી ગઈ ને તો તારા ચિકનનો ભેજા ફ્રાય દેજે છે, ભેજા ફ્રાય. મારી એક વાત સાંભળ, મારી વાત સાંભળ જાણે મન. આપણી જોડી કેટલી સારી છે, તું જો ધા તું અકબર, તું જો ધા તું અકબર. આજો આજો આજો, આવી જા આવી જા. અરે ક્યારે ગધેડો અને હરણ ની જોડી જોઈ છે? નહીં ને તો આલે. ગધેડો? હું ગધેડો? અરે સમય આવશે ત્યારે બધી ખબર પડી જશે. ગધેડો કોણ? હું કે પેલું ચિકન? કઈક ને કઈક તો બંદોબસ્ત કરવો જ પડશે. તું સમજી રહ્યો છે ને હું શું કહું છું? હા હા. પ્રણામ ગુરુદેવ. આયુષ્યમાન ભવ. પ્રણામ ગુરુદેવ. આયુષ્યમાન ભવ. આરતી બેટા, ક્યાંની તૈયારી છે? અહીંયા આવ્યા હોય અને દુર્ગા માનું દર્શન કર્યા વગર જવું એવું નહીં થઈ શકતું. અમે પહાડ પરના મંદિરમાં જઈ રહ્યા છે. ચોક્કસ ચોક્કસ બેટા, આજનો દિવસ પણ ખૂબ સારો છે. દેવી માં પાસેથી મનગમતો આશીર્વાદ માંગી લેજે. હા પ્રણામ ગુરુદેવ. આયુષ્યમાન ભવ. તો કાકા અમે નીકળીએ. હો જાઓ બેટા. હા. ખૂબ સંસ્કારી દીકરીઓ છે.